ફ્રેન્ડ્સ, વેલકમ અગેન ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, હવે આપણે આ રીતનું પ્રેઝન્ટેશન બનાવવું હોય તો તમે કઈ રીતે પ્રેઝન્ટેશન બનાવો છો એ ચલો આપણે ફટાફટ જોઈએ. બરાબર છે? તો આવું પ્રેઝન્ટેશન બનાવવા માટે સૌથી પહેલાં ફાઇલમાંથી હું ન્યૂમાં જતી રહું છું, બ્લેન્ક પ્રેઝન્ટેશન લઈ લઉં છું. હવે બ્લેન્ક પ્રેઝન્ટેશનમાં લેઆઉટ છે આપણે વ્હાઇટ લઈ લઈએ, ઇન્સર્ટમાં જતા રહીએ, શેપ્સમાં જતા રહીએ. હવે આપણે જે અહીંયા સર્કલ આપેલું છે આ સર્કલ આપણે ડ્રો કરી લઈએ. બરાબર છે? હવે આ સર્કલ ડ્રો થઈ ગયા પછી આપણે એને વ્યવસ્થિત એની હાઇટ જે છે આપણે વ્યવસ્થિત જે વચ્ચેની જગ્યા છે એ રાખીએ અને શેપ ફિલમાં નો ફિલ લઈ લઈએ. બરાબર છે? પછી કંટ્રોલ પ્રેસ કરીને આ આપણે ઉપર આ રીતે ટચ કરીને વ્યવસ્થિત ડ્રો કરી લઈએ. બરાબર છે? હવે બધા શેપ તમે સિલેક્ટ કરી લો. બરાબર? અને ત્યારબાદ શેપ ફોર્મેટમાં મર્જ શેપમાં યુનિયન, મતલબ કે આ જે અલગ ડિફરન્ટ શેપ્સ હતા એ બધા શું થઈ ગયા, એક સિંગલ થઈ ગયા. બરાબર છે? હવે શું કરવાનું છે, ઇન્સર્ટમાં જાઓ, શેપ્સમાં જાઓ. હવે જે હાફ સર્કલ આપેલું છે એ હાફ સર્કલ આપણે લઈ લઈએ. બરાબર છે? તમારે ક્યાં સુધી આને ડ્રો કરવું છે ત્યાં સુધી આપણે લઈ લઈએ. અહીંયાથી અપ લઈ લઈએ અને આ પોઈન્ટ્સ છે એ આપણે ઘટાડી દઈએ. બરાબર છે? હવે આની જે શેપ આઉટલાઇન છે એનો આઉટલાઇન કરી દઈએ, તે જેવું આપણે ચેન્જ કરી દઈએ. બરાબર છે? હવે આને આપણે કોપી કરીએ. બરાબર? અને પેસ્ટ અથવા તો કંટ્રોલ સાથે તમે ડ્રેગ બી કરી શકો છો. આ રીતે હું કંટ્રોલ સાથે જ મિત્રો ડ્રેગ કરું છું અને થોડું એવું આપણે હટાવી લઈએ શેપને. અહીંયાથી કરી લઈએ કંટ્રોલ. મિત્રો, હું આ કંટ્રોલ પ્રેસ કરીને કોપી કરું છું શેપની. હવે અહીંયા ક્લિક કરો. આ જે આપણો અંદરનો બ્લુ શેપ છે એને આપણે શું લઈ લઈએ, રોટેટમાં વર્ટિકલ. બરાબર છે? અને વ્યવસ્થિત આપણે એને સેટ કરી દઈએ. તો મિત્રો, થોડો એવો આપણે ખાચોરીએ છે એ ચાલશે નહીં. આપણે બંને સાઈડથી શેપ છે એ થોડો એવો મોટો કરવો પડે. બરાબર છે? હવે આ શેપને રોટેટ કરી દઈએ, રોટેટ વર્ટિકલ. બરાબર છે? ભલે મિત્રો સેજ અંદર બહાર રહીએ તો બી કંઈ પ્રશ્ન છે. હું સેજ અમથું રોટેટ કરી દઉં છું. આ શેપને બી આપણે થોડો એવો મોટો કરી દઈએ. તો મિત્રો, આમાં પરફેક્શન લાવવું જરૂરી છે, નહીંતર તમારો શેપ છે એ વ્યવસ્થિત દેખાશે નહીં. બરાબર છે? ઓકે, હવે આપણે શું કરીશું, હવે આપણે આ બધા શેપ છે એ સિલેક્ટ કરી લઈએ. બરાબર છે? અને એને આપણે ગ્રુપ કરી દઈએ. કમ્બાઈન બી કરી શકો છો, યુનિયન બી કરી શકો છો. બરાબર? આપણે યુનિયન કરી દઈએ. શેપ ફિલમાં જતા રહીએ, ગ્રેડિયન્ટમાં જતા રહીએ, મોર ગ્રેડિયન્ટ ફિલ.
આમાં છે એ તમે ડિફરન્ટ કલર લઈ શકો છો, તમારે જે બી કલર લેવા હોય. ફોર એક્ઝામ્પલ રેડ છે, યલો છે, ગ્રીન છે, બરાબર છે, બ્લુ છે, કોઈ બી ડિફરન્ટ કલર છે એ તમે લઈ શકો છો તમારી ઈચ્છા પ્રમાણે. હવે શું કરીએ આપણે, હવે આની જે ઇફેક્ટ છે એ ઇફેક્ટ આપણે આપીએ એની પહેલાં આપણે એનો બેકગ્રાઉન્ડ કલર છે એ આપણે ચેન્જ કરી દઈએ. એનો કલર છે એ આપણે બ્લેક લઈ લઈએ, બરાબર છે. અને આ જે આઉટલાઇન તમને સાવ નોર્મલ દેખાય છે, આપણે એ આઉટલાઇન છે એ સેજ એવી આપણે ગ્રે કલર લઈ લઈએ, બરાબર છે. એટલે વ્યવસ્થિત આપણે જોઈ શકાય. પછી ઇન્સર્ટમાં જતા રહીએ, આઇકન્સમાં જતા રહીએ અને તમારો જે બી ટોપિક હોય, બરાબર, એને રિલેટેડ છે તમે અહીંયાથી આઇકન્સ છે એ લઈ શકો છો. મારી પાસે ઓલરેડી બીજી સ્લાઇડમાં લીધેલું છે, પડેલું છે, એ હું લઈ લઉં છું, બરાબર. આપણે આ હેડિંગ બી લઈ લઈએ, સ્ટાર્ટ યોર બિઝનેસ વિથ ઇન્સર્ટ, એમાં ટેક્સ્ટ બોક્સ અહીંયાથી લઈ લ્યો, બરાબર છે. કલર છે એનો વ્હાઇટ લઈ લ્યો ટેક્સ્ટ બોક્સમાં. સ્ટાર્ટ યોર બિઝનેસ વિથ, બરાબર છે. અને આપણે સિલેક્ટ કરીને કેપિટલાઇઝ ઈચ વર્ડ આપી દઈએ, ફોન્ટ સાઇઝ વધારી દઈએ, બરાબર છે. અહીંયાથી તમે ફોન્ટ બી ચેન્જ કરી શકો, તમારે જે બી લેવા હોય તે ફોર્મેટમાં એને અલાઇન આપી દઈએ સેન્ટર, બરાબર છે. હવે આની અંદર આપણે આઇકન્સ મૂકી દઈએ આપણા, બરાબર છે. એને વ્યવસ્થિત મૂકી દઈએ સેન્ટરમાં. હવે આ બી બધું ટેક્સ્ટ બોક્સ જ છે, આ બધું લખેલું છે, આપણે આપણા રિક્વાયરમેન્ટ પ્રમાણે લખવાનું છે, બરાબર છે. તમે જે બી લખો એ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે છે એ લખવાનું છે, બરાબર છે. હવે શું કરવાનું છે, તો આનું આપણે જે અંદરનું અલગ ગ્રેડિયન્ટ વાળું બનાવેલું છે ડિઝાઇન આપણી, એને એનિમેશન્સમાં જતા રહીએ, બરાબર છે. એનિમેશન્સમાં અહીંયા આપણને એરોવાળી એનિમેશન્સ આપેલી હોય છે, તમને ખ્યાલ હોય તો. અહીંયા આપી દઈએ આપણે વાઇપ, બરાબર છે. વાઇપ આપી દીધા પછી અહીંયા ઇફેક્ટ ઓપ્શન આપેલો છે, ત્યાંથી તમે ઇફેક્ટ ઓપ્શનમાં એની સાઈડ જે છે એ ફેરવી શકો છો ફ્રોમ લેફ્ટ, બરાબર છે. અને સ્ટાર્ટ ઓન ક્લિક છે એની બદલે આપણે રાખી દઈએ વિથ પ્રીવિયસ. હવે આપણે આને પ્લે કરીને જોઈએ. તો જો આટલી સ્પીડમાં આવે છે, એની સ્પીડ છે એ તમે અહીંયાથી વધારી શકો છો. ફોર એક્ઝામ્પલ કે ભાઈ મારે 20 સેકન્ડની કરવી છે તો 00.20, બરાબર. હવે આપણે આને પ્લે કરીને જોઈએ તો જો એકદમ સ્લોલી આવશે, બરાબર. તમારે થોડી એવી વધારે ફાસ્ટ કરવી હોય તો આપણે અહીંયા લઈ લઈએ 10 સેકન્ડ, 10.00, બરાબર, 00.10. હવે F5 કરીને આપણે જોઈએ તો જો તમે આ ઇફેક્ટ જોઈ શકો છો, આ રીતે છે એ તમે પ્રેઝન્ટેશન ઇઝીલી બનાવી શકો છો, બરાબર છે. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને વધુને વધુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.